of articles a and n. અંગ્રેજી મૂળાક્ષરોમાં a, e, i, o, u 5 લેટર્સ એટલે કે મૂળાક્ષરો વોવેલ્સ એટલે કે સ્વર છે. બાકીના બધા જ મૂળાક્ષરો કોન્સનન્ટ્સ એટલે કે વ્યંજન છે. આર્ટિકલ એ. જો સામાન્ય નામ એકવચન હોય અને તેનો ઉચ્ચાર કોન્સનન્ટ એટલે કે વ્યંજનથી થતો હોય તો આર્ટિકલ એ વપરાય છે. આર્ટિકલ એનો ઉચ્ચાર અ થાય છે. કેટલાક ઉદાહરણ દ્વારા સમજીએ. a house, a motorcycle, a horse, a bat, a doctor. આર્ટિકલ એન. જો સામાન્ય નામ એકવચન હોય અને તેનો ઉચ્ચાર વોવેલ્સ એટલે કે સ્વરથી થતો હોય તો આર્ટિકલ એન વપરાય છે. આર્ટિકલ એન નો ઉચ્ચાર એન થાય છે. કેટલાક ઉદાહરણ જોઈએ. an orange, an ant, an ink pot, an umbrella, an egg. સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ક્રેઝી કિડ્સ લર્નિંગ. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.